સ્થાયી જીવનની શરૂઆત આપણે આદિ માનવે ક્યારે કરી એ આપણે વાત કરવાની છે કે પહેલા તો એ લોકો આદિ માનવ છે એ ભટકતું જીવન ગુજારતા, પોતે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખોરાકની શોધમાં ભટકતા રહેતા અને પોતાના ખોરાક માટે અહીંયાથી ત્યાં અને ત્યાંથી બીજી જગ્યાએ ફરતા રહેતા. હવે એ સ્થાયી જીવન એને ક્યારે શરૂ કર્યું કે એક જ જગ્યાએ ક્યારે રહેવા લાગ્યા? તો બદલાતા પર્યાવરણને કારણે. હવે બદલાતું પર્યાવરણ 1200 વર્ષ પહેલા વિશ્વભરમાં વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યું હતું. વિશ્વભરમાં કેટલા વર્ષ પહેલા? 12,000 વર્ષ પહેલા વિશ્વભરમાં વ્યાપક પરિવર્તન આવ્યું અને દુનિયાના અનેક ક્ષેત્રમાં તાપમાન વધતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. જો શું થવા માંડ્યું? તાપમાન વધતા, તાપમાન વધ્યો એટલે વનસ્પતિ અને ઘાસના ક્ષેત્ર ઊભા થયા. ઘાસ અને વનસ્પતિ વધારે ઉગવા માંડી, જેથી હરણ અને ઘેટા બકરા જેવા તૃણાહારી, હરણ અને ઘેટા બકરા જેવા તૃણાહારી એટલે કે જે ઘાસ ખાનારા પ્રાણીઓ છે તે કે જેથી વનસ્પતિ અને ઘાસ વધારે ઉગ્યું, જેથી હરણ અને ઘેટા બકરાઓને પોતાનો ખોરાક આસાનીથી મળી શકે, એટલે હરણ અને ઘેટા બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધવા લાગી. હવે આ વધવા લાગી જેથી વનસ્પતિની સાથે સાથે, જો વનસ્પતિ અને ઘાસ તો ઉગ્યા, એની સાથે સાથે ઘઉં, જવ અને અન્ય ધાન્યો ના સંપર્કમાં આવ્યા. એ સિવાય પણ આવા ધાન્ય પણ ઉગવા માંડ્યા. ધાન્ય એટલે તો ખ્યાલ છે ને કે અનાજ, કે જે ઘાસની સાથે સાથે આવા અનાજ પણ ઉગવા લાગ્યા, જે ઘઉં, જવ, જે ખાવા લાયક ધાન્ય છે તે. અને ધીમે ધીમે ભારતમાં કૃષિની શરૂઆત થઈ. શેની શરૂઆત થઈ? તો કૃષિ એટલે ખેતીની શરૂઆત થઈ. ધીમે ધીમે એ ખેતીની શરૂઆત કરી. હવે ખેતીની શરૂઆત કરી એટલે કોઈ પણ ધાન્ય ઉગાડવું હોય તો એ ખેતીમાં કોઈ એક ધાન્યને ઉગાડવા કાંઈ 2-4 દિવસમાં થઈ શકે નહીં, જેથી આદિ માનવે સ્થાયી જીવનની શરૂઆત કરી. સ્થાયી જીવનની શરૂઆત કરી. હવે સ્થાયી જીવનની શરૂઆત કરી પણ કઈ જગ્યાએ? તો એ નદી કિનારે રહેવા લાગ્યા. ક્યાં? નદી કિનારે રહેવા લાગ્યા. કારણ નદી કિનારે શા માટે રહેવા લાગ્યા? કે જેથી કરીને તે ધાન્ય જે ઉગાડે, ઘઉં, જવ જે ખેતી કરે એમાં એને નદીનું પાણી છે એ આસાનીથી મળી શકે, એટલે તેને ક્યાં રહેવાનું પસંદ કર્યું? નદી કિનારે. આગળ હવે નદી કિનારે એ રહેતા હતા, તેમની સાથે સાથે એને પહેલા પ્રાણીઓને મિત્ર બનાવ્યા. પ્રાણીઓ છે એની સાથે રહેવા લાગ્યા. તો એમાં પ્રાણીઓમાં પહેલા વાત કરીએ આપણે તેણે કૂતરાને મિત્ર બનાવ્યો. કોણે? આદિ માનવે કૂતરાને મિત્ર બનાવ્યો. તેની સાથે સાથે ગાય, ભેંસ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓને તે સાથે રાખવા લાગ્યો. હવે ઘેટા બકરા જેવા પ્રાણીઓને તો સાથે રાખવા લાગ્યો, પણ તે સાથે રાખવા લાગ્યો અને તેના રક્ષણ માટે હિંસક પ્રાણીઓથી તેને બચાવતો. કોને? હિંસક જે પ્રાણી હોય કે જે સિંહ છે, વાઘ છે, એવા હિંસક પ્રાણીથી
તેને બચાવતો. હવે જો એને પાલતુ પ્રાણી પાળ્યા ક્યાં ક્યાં, તો ઘેટા બકરા, ગાય ભેંસ, કૂતરા એ બધા પ્રાણીઓ તો પાળ્યા. એને પ્રાણીઓને પાળવાની સાથે સાથે એને હિંસક પ્રાણીઓથી પણ તેને બચાવતા. હવે પોતાની સાથે રાખો પણ ગાય ભેંસ કે ઘેટા બકરા ને દૂધ કેનું ક્યારે એને ઉપયોગમાં લીધું એ હજી સુધી કીધેલું નથી. હજી સુધી એનું સંશોધન ચાલી રહ્યું છે. એની પાકી માહિતી હજી આપણને આપણા સુધી મળી નથી. તો આ જોયું આપણું બદલાતું પર્યાવરણ કે આદિમાનવે પોતાનું પર્યાવરણ બદલું આદિમાનવનું. તો એને ખેતીની શરૂઆત કરી અને બીજું કોની શરૂઆત કરી? પશુપાલનની. આ બે શરૂઆત કરી જેથી કરીને એક એને સ્થાયી જીવનની શરૂઆત કરી કે જે એક જ જગ્યાએ તે રહેવા લાગ્યો. થેન્ક યુ.